PENTED પેનલેસ લર્નિંગ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું તમારું પેન્ટેડ લર્નિંગમાં. આ વિડીયોમાં ડીયર સ્ટુડન્ટ્સ આપણે જોવાના છીએ માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. આ ચેપ્ટર જે છે બોર્ડ એક્ઝામમાં 5 માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે અને આ વિડીયોમાં આ ચેપ્ટરના આઈએમપી પ્રશ્ન કયા છે એ સમજીશું. પણ એ પહેલાં હજુ સુધી તમે પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, પેન્ટેડ ડાઉનલોડ કરો, પેન્ટેડ સાથે જોડાઓ કે જેથી કંઈ સારા માર્ક્સે તમે પાસ થઈ શકો. સો ડિયર સ્ટુડન્ટ્સ, હવે આ કેવી રીતના ચેપ્ટર છે એ સમજી લઈએ કે જે 1 માર્ક્સનો પ્રશ્ન છે એ એક પૂછાશે અને સાથે સાથે વિભાગ ડીની અંદર એક 4 માર્ક્સનો પ્રશ્ન પૂછાશે. સો કયા આઈએમપી પ્રશ્ન છે? પહેલો પ્રશ્ન, માનવ આંખની નામ નિર્દેશવાળી સરળ રેખાકૃતિ અને તેમના મુખ્ય ભાગ્યના કાર્ય સમજાવો. વિદ્યાર્થી મિત્રો, આ સવાલનો જવાબ કદાચ તમે વાંચશો તો તમને યાદ પણ રહી જશે, પણ એક્ઝામ દેવા બેઠો ક્યારે ભૂલ પડે, યાદ આવે નહીં, તો એની ટેકનિક હોય છે. જો આને ગોખેલું હશે ને તો ભૂલાઈ જશે, પણ સમજેલું હશે ને તો પેપરમાં લખી પણ શકશો, બરાબર. અને એ સમજવા માટે પેન્ટેડ સાથે જોડાઓ, કારણ કે એની અંદર આખું વિજ્ઞાન આપણે મૂકેલું છે, સરસ મજાના વિડીયોઝ એનિમેશનવાળા છે અને સાથે સાથે આપણે લાઈવ લેક્ચર પણ હોય છે. એની અંદર તમને કાંઈ ડાઉટ હોય તો ટીચરને તમે પૂછી પણ શકો છો. સો હું તમને કેટલાક આઈએમપી પ્રશ્નો કહું છું, પણ એના જવાબવાળી પીડીએફ જોતી હોય, લેક્ચર નોટ જોતી હોય, લાઈવ લેક્ચર અટેન્ડ કરવો હોય, આના વિડીયોઝ જોવા હોય તો તમે પેન્ટેડ સાથે જોડાઈ શકો છો. સેકન્ડ, આ એનો સવાલનો જવાબ છે. પહેલો પ્રશ્ન હતો. બીજો પ્રશ્ન કે છેલ્લી પાટલી પર બેઠેલા વિદ્યાર્થીને બ્લેકબોર્ડ પરનું લખાણ વાંચવામાં તકલીફ પડે છે. એટલે છેલ્લી પાટલી એટલે છેલ્લી બેચે બેઠેલા વિદ્યાર્થીને જે બોર્ડ ઉપર લખ્યું હોય ને વાંચવામાં તકલીફ પડે. તો આ વિદ્યાર્થીને આંખની કઈ ખામીથી પીડાતો હશે તેનું નિવારણ આકૃતિ દોરો. હવે આ એક્ઝામની અંદર સવાલ પૂછાયેલો છે. આ સવાલ બીજી રીતે પણ પૂછાઈ શકે, ધીરેના નામથી પૂછાયેલો છે. ટૂંકમાં લઘુ દ્રષ્ટિની ખામી અને ગુરુ દ્રષ્ટિની ખામી, બરાબર, આ તમે ભણ્યા હશો. તો એને નિવારવા માટે શું કરવું, એને આકૃતિ દોરીને આપણે એ સવાલનો જવાબ આપવાનો છે. હવે લઘુ દ્રષ્ટિની વાત કરી, ગુરુ દ્રષ્ટિની ખામી થવાના કારણો અને કેવી રીતે નિવારી શકાય યોગ્ય આકૃતિ દ્વારા દર્શાવવા. બધી વસ્તુ લાઈવ લેક્ચરમાં અને પેન્ટેડમાં એનિમેશનવાળા વિડીયોઝથી સમજાવેલું છે. સો પેન્ટેડ ડાઉનલોડ ન કરી હોય તો ખાસ ડાઉનલોડ કરી લો. ચોથો પ્રશ્ન, મોસ્ટ આઈએમપી, પ્રકાશનું વિભાજન એટલે શું અને પ્રિઝમ વડે પ્રકાશના વિભાજનની ઘટના આકૃતિ દોરી વર્ણવો. બોર્ડ એક્ઝામમાં સવાલ પૂછાયેલો છે. એના પછી આકાશમાં, ભાઈ આ મેઘધનુષવાળો સવાલ પૂછાય તે કરી જ નાખજો. આકાશમાં મેઘધનુષના નિર્માણની ઘટના આકૃતિ દોરી સમજાવો. તો 5 પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. બીજા કેટલા પ્રશ્ન આપણે વાંચીને જવું જોઈએ કે જેથી કંઈ લોચા ન પડે, કે વાતાવરણીય વક્રીભવન એટલે શું સંક્ષિપ્તમાં જણાવવા, વાંચીને જવાનું કે જેથી કંઈ કમસે કમ આપણે સવાલ અનુલક્ષીને આપણે જવાબ લખી શકીએ. તારાઓ કેમ ટમટમે છે, સવિસ્તાર જણાવો. આ એક કરી નાખજો, 1-2 વખત એક્ઝામમાં પૂછાયેલો છે. આ વાંચવાનો છે. વહેલો સૂર્યોદય અને મોડી સૂર્યાસ્ત થવાનું કારણ. સૂર્ય શું લેવા વહેલો થાય, મોડું સૂર્ય અસ્ત શું લેવા થાય. નીચેના પ્રશ્નનો ઉત્તર લખો. સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે રાતા રંગનો શાંતિ દેખાય છે અને ભય દર્શન સિગ્નલમાં પ્રકાશનો રંગ શા માટે લાલ રાખવામાં આવે છે? સિગ્નલ હોય ને એમાં લાલ કલર, રેડ કલર હોય, શું લેવા લાલ રાખવામાં આવે છે? એનો જવાબ આપવાનો છે. એના પછી નીચેના પ્રશ્નનો ઉત્તર લખો. પ્રકાશનું પ્રકિર્ણન કોને કહેવાય છે ને કયા પરિબળ પર આધાર રાખે? અને બીજો પ્રશ્ન છે, સ્વચ્છ આકાશનો વાદળી રંગ કેમ હોય છે? બરાબર, વાંચીને જવાનું છે. પણ પહેલા 5 પ્રશ્ન જે મેં તમને કીધા, 10 પ્રશ્નો ટોટલ આઈએમપી છે, એમાં પહેલા 5 અને શું કહેવાય કે એક 7મો પ્રશ્ન હતો, તારા કેમ ટમટમે છે. આ 6 પ્રશ્નો આમ ડીટો ટુ ડીટો કરીને જવાના, 4 વાંચી જવાના. એટલે આ 10 પ્રશ્ન કરી નાખશો તો એમાંથી કોઈ પણ એક 4 માર્ક્સનો પૂછાશે. અને જો તમને યાદ નથી રહેતું તો મતલબ એવો કે તમને સમજાણું નથી. અને સમજવા માટે પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો, પેન્ટેડ સાથે જોડાઓ. એક સબ્જેક્ટના માત્ર છે 749. અગર જુલાઈમાં તમે પાસ નથી થઈ શક્યા તો માર્ચ સુધી આ સબસ્ક્રિપ્શન રહેશે. આખું વર્ષ લાઈવ લેક્ચર અટેન્ડ કરી શકશો, આખું વર્ષ તમે પેન્ટેડથી ભણી શકશો. અને 2 સબ્જેક્ટ છે તો 1250 જુલાઈ સુધી છે. અને જુલાઈમાં તમે પાસ કદાચ ન કરે, નારાયણને ન થયા, તો માર્ચ સુધી આ જ સબસ્ક્રિપ્શન રહેશે. તમારે આગળ પૈસા ભરવાના નહીં રહે. તો રાહ કોની જોવો છો? હમણાં જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. બાકી તમારે પેન્ટેડ સાથે ન જોડાવવું હોય ઇટ્સ ઓકે, પણ આ સવાલના જવાબ પાકા કરી નાખો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોમાં શેર કરો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાના આઈએમપી પ્રશ્નો સાથે. ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ. PENTED પેનલેસ લર્નિંગ.